નમસ્કાર મિત્રો, જય મસ્યા. નીતુસ કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું યુનિક સોફ્ટ અને સ્પોન્જી ગાજરનો હલવો. તો તમે અમારો આ વિડીયો છેલ્લે સુધી જોજો. અને હા, તમે અમારા સબસ્ક્રાઈબર ના હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા, જેથી કરીને અમારા આવનારા તમામ વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. તો ચાલો જોઈ લઈએ સામગ્રી. 500 ગ્રામ જેટલા મેં ગાજર લીધા છે. શિયાળામાં ગાજર પુષ્કળ પ્રમાણમાં મળતા હોય છે, તો તમે પણ આ રેસીપી ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. 200 ગ્રામ જેટલી મેં ખાંડ લીધી છે. થોડા કાજુ બદામ લીધા છે, જે મેં ઝીણા ઝીણા કટ કરીને લીધા છે. થોડા પિસ્તા લીધા છે, જે આપણે ગાર્નિશ કરવા માટે યુઝ કરીશું. થોડો ઇલાયચી પાવડર લીધો છે. ઇલાયચી પાવડર એડ કરવાથી આપણો ગાજરનો હલવો એકદમ ટેસ્ટફુલ બનશે. અડધા કપ જેટલો મેં કોર્નફ્લોર લીધો છે અને 50 ગ્રામ જેટલું મેં ઘી લીધું છે. આટલી સામગ્રી આપણે હલવો બનાવવા માટે જોઈશે. ગાજરને બાફવાના નથી, એને આપણે રેસા અને ઉપરની છાલ છોલીને પાણીથી ધોઈને આ રીતે ઝીણા ઝીણા કટ કરી લેવાના છે, જેથી મિક્સીમાં સારી રીતે પીસી શકાય. આ રીતે આપણે બધા જ ગાજરને કટ કરી લઈશું. આપણે બધા જ ગાજરને એકદમ ઝીણા ઝીણા સરસ કટ કરી લીધા છે. તો હવે આપણે એને મિક્સીમાં પીસી લઈશું. એમાં થોડું પાણી એડ કરીશું. તમે જોઈ શકો છો, આપણે મિક્સીમાં એને સરસ ઝીણા ઝીણા પીસી લીધા છે. તો હવે આપણે એના એક ગળણીમાં કાઢી અને આવી રીતે એનો બધો જ જે રસ હોય એ નીકાળી લઈશું. એમાં થોડું પાણી એડ કરીશું અને પછી એને સરસ રીતે બધો રસ નીકાળી લઈશું. આવી જ રીતે બધો જ ગાજરનો રસ આપણે નીકાળી લીધો છે. હવે આપણે એમાં કોર્નફ્લોર એડ કરીશું અને મિક્સ કરી લઈશું. સરસ રીતે એને મિક્સ કરી લીધા પછી આપણે એમાં થોડો કલર એડ કરીશું, રેડ ફૂડ કલર. જો તમારે આ કલર એડ ના કરવો હોય તો તમે આને સ્કીપ પણ કરી શકો છો. અને એને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે ગેસ ઉપર એક પેન લઈશું અને એમાં ખાંડ એડ કરીશું. અને આપણી ખાંડ ડૂબે એટલું જ આપણે એમાં પાણી એડ કરીશું. હવે જ્યાં સુધી આપણી ખાંડ ઓગળી ના જાય ત્યાં સુધી આપણે એને હલાવતા રહીશું. આપણે ખાંડની ચાસણી નથી થવા દેવાની, બસ ખાલી ખાંડને ઓગળવા જ દેવાની છે. આ રીતે બબલ આવે અને ખાંડ ઓગળે એટલે એમાં ગાજરનું મિશ્રણ ઉમેરીશું. આવી રીતે મિક્સ કરી અને બધું મિશ્રણ એમાં ઉમેરી દઈશું અને ધીમા ગેસ ઉપર તપાવતા રહીશું અને સતત હલાવતા રહીશું, જેથી નીચે કણી ના પડે કે ચોંટે નહીં, નહીંતર હલવો ખાવામાં મજા નહીં આવે. તમે જોઈ શકો છો, થોડો કલર ચેન્જ થયો છે એટલે આપણે ઇલાયચી પાવડર એડ કરી દઈશું અને એને મિક્સ કરી લઈશું અને હલાવતા રહીશું. આ રીતે થોડો કલર ચેન્જ થાય એટલે 1 ચમચી ઘી એડ કરી દઈશું. ઘી આપણે થોડું થોડું જ એડ કરવાનું છે, એકી સાથે બધું એડ નથી કરી દેવાનું. એ તમે આ વિડીયોમાં ખાસ ધ્યાન રાખજો. અને બરાબર મિક્સ કરી લઈશું.
અને સતત હલાવતા જ રહીશું. ફરી 1 ચમચી ઘી એડ કરીશું. અને મિક્સ કરી લઈશું. ફરીથી 1 ચમચી ઘી એડ કરી દઈશું. સતત મિશ્રણને હલાવતા રહીશું. તમે જોઈ શકો છો આનું ટેક્સચર ચેન્જ થઈ રહ્યું છે. એનો મતલબ આપણો હલવો તૈયાર થઈ રહ્યો છે. તો આપણે એક ટ્રેને ઘી લગાવી અને ગ્રીસ કરી લઈશું. આવી રીતે ઘી વડે ગ્રીસ કરી લઈશું આપણે. હવે આપણે મિશ્રણમાં 1 ચમચી ઘી એડ કરીશું અને એને મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો આનું ટેક્સચર જેલી પ્રકારનું થઈ રહ્યું છે. તો હવે આપણે એમાં ડ્રાય ફ્રૂટ્સ એડ કરી દઈશું અને એને મિક્સ કરી લઈશું. સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે એમાં 1 ચમચી ઘી એડ કરીશું અને એને મિક્સ કરી લઈશું. તમને લાગે કે એમાંથી ઘી છૂટું પડવા લાગ્યું છે એટલે ઘી એડ નહીં કરવાનું. આપણા હલવાને હવે સરસ શાઇનિંગ આવી ગઈ છે અને એમાંથી ઘી છૂટું પડવા લાગ્યું છે એટલે આપણે ઘી એડ નહીં કરીએ. હવે આપણે પહેલેથી જ ગ્રીસ કરેલી ટ્રેને ગાર્નિશ કરી લઈશું. હવે આપણે હલવાને એક ડીશમાં લઈ અને ચેક કરી લઈશું. આ રીતે એકદમ જેલી જેવું અને એના અંદર ઇલાસ્ટિસિટી જેવું લાગે એટલે આપણો ગાજરનો સ્પોન્જી હલવો તૈયાર છે. તમે જોઈ શકો છો કેટલી સરસ ઇલાસ્ટિસિટી જેવું થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને હલવાને ટ્રેમાં સેટ કરી લઈશું. આવી રીતે એને સેટ કરી લઈશું. હલવાને અડધા કલાક કે કલાક માટે સેટ થવા માટે રાખી દઈશું. ઠંડુ થઈ જાય પછી આ રીતે એક ડીશમાં ટ્રેને ઊંધી રાખી પાછળથી ટેપ કરીને હલવો નીકાળી લઈશું. તમે જોઈ શકો છો કે કેટલો સ્પોન્જી અને શાઇની આપણો ગાજરનો હલવો તૈયાર છે. તો મિત્રો તમે પણ આ રેસીપી ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. હવે આપણે એના પીસ કરી લઈશું. તો મિત્રો તમે જોઈ શકો છો આપણો યુનિક સ્પોન્જી અને જેલી જેવો સોફ્ટ ગાજરનો હલવો તૈયાર છે. તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અમારા વિડીયોને લાઈક અને શેર કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો આવજો.